टाइगर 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 मेरे मोबाइल में यह कॉल आया, ये झोड़िया जानवर सांप है। तो कौन सा सांप है अभी देखिए, वीडियो में बनाए रहो। कौन सा सांप है देखिए, दो सांप है। જેલ લાગે ના બસ ઢાંકણું કર ભાઈ દેખાય ખોરાક ખાઈ લે, મને પાપ મળી ખાઈ લે ભાઈ. એટલો મૂકો તો ખાઈ ગઈ લા એમ કેમ આપી તમને દેદી ની આમાં ગાય ઘાસ જનાવર છોડું ગાય ઘાસ છોડી રાંધી નથી ધર આપણે કે છોડ્યા છે એમ કે છોડ્યું છે ગોવડી ના હું એને ઓઈનો ગાગરો બદલી લેતા ગાગરો નથી લાઈ ગાગરો એક જનાવર મૂનો નથી બટુ બબે ખાઈ લેવા દો બટુ બબે મને બોલતો આપડા આઝા બાપા છે એને ખાઈ લેવા દો ને જેલ લાગ્યા. પાવર જનાવર છે, રાતના બહુ નીકળ્યા. આઝા બાપા આ વધે જ નહીં. આ ખવડાનું રાત ગાય ગાય છે આ કી છે ક્યું હાલો ભાઈ યુએસ ભાઈ યુએસ તો ચલો લગી બિરયાની બનાવો હાલો હલો તું લઈ લે હાલો ની કંડમલ લે રાતી લઈ આવે ચલો બટુ હા આને મારા લામા એ ભાઈ મારે ને થવું મારું ઘર નથી રાતી નું ઘર છે જરૂર હા અરે કેલી ઓલી છે ગોસંતરી શશીદેવ બોલાવો ઠેકડા મારી આવે તો ઈ લાઈટ હોય ને બહુ જાય. તું સાથે ઉભો રહો આવું देखो मित्रों, ये पावर सांप है, इसको आज़ाद करें हम. ये सांप से सावधान रहे. ठीक है तो ये बेल में है तो जाएगी. છે નહીં બધું બાબા ये एवढी છે એટલે વધે નહીં લા. આ કોણે ખાલી વધે ઓલી નાગડી કેમ હતી સારા પકડી હતી આ કોણ વધે સારા પકડી હતી કેમ પકડી હતી કેમ હજી છે હું તો મારું